એક વાત કહું, જો ને આ જોતમાં 2025 પણ પૂરું થવા આવ્યું. ઘણું મળ્યું ને ઘણું ગુમાવ્યું. ઘણાએ સાથ આપ્યો તો ઘણાએ એકલા રહેતા શીખવાડ્યું. ફરિયાદ તો નથી કોઈ આ જૂના વર્ષથી, પણ હા, નવા વર્ષમાં કેવી રીતે સાચવીને ચાલવાનું ને એ એને સારું શીખવાડ્યું. ઘણું બધું કરવું હતું આ વર્ષે જે પૂરું ના થયું. જે ધાર્યું પણ નહોતું એ વગર માંગે પૂરું થઈ ગયું. કોઈએ આ વર્ષમાં હાથ પકડ્યો ને કોઈએ વર્ષોનો હાથ આ વર્ષમાં છોડ્યો. ઘણા નવા ચહેરા આવ્યા અને ઘણા જૂના ચહેરા દૂર પણ થયા. કોઈને જીત મળી તો કોઈને હાર, કોઈને મનગમતું માણસ મળ્યું ને કોઈને બધું છૂટ્યું. કોઈને નવો સંબંધ બન્યો તો કોઈને જૂનો સંબંધ તૂટ્યો. કોઈને જીવનભર માટેનો સાથ મળ્યો, પ્રેમ મળ્યો તો કોઈને જીવનમાંથી પ્રેમ હંમેશા માટે ગયો. ગમે તે કહો, આ વર્ષે ઘણું શીખવાડ્યું. કોઈ કોઈનું નથી મને એ સમજાવ્યું. તો પણ ચાલ, જેવું હતું ને સારું ગયું. હવે જૂના વર્ષને કોસીને મને શું મળવાનું? સાચું ને? એક વાત કહું, જો ને આ જોતમાં 2025 પણ પૂરું થવા આવ્યું. ઘણું મળ્યું ને ઘણું ગુમાવ્યું. ઘણાએ સાથ આપ્યો તો ઘણાએ એકલા રહેતા શીખવાડ્યું. ફરિયાદ તો નથી કોઈ આ જૂના વર્ષથી, પણ હા, નવા વર્ષમાં કેવી રીતે સાચવીને ચાલવાનું ને એ એને સારું શીખવાડ્યું. ઘણું બધું કરવું હતું આ વર્ષે જે પૂરું ના થયું. જે ધાર્યું પણ નહોતું એ વગર માંગે પૂરું થઈ ગયું. કોઈએ આ વર્ષમાં હાથ પકડ્યો ને કોઈએ વર્ષોનો હાથ આ વર્ષમાં છોડ્યો. ઘણા નવા ચહેરા આવ્યા અને ઘણા જૂના ચહેરા દૂર પણ થયા. કોઈને જીત મળી તો કોઈને હાર, કોઈને મનગમતું માણસ મળ્યું ને કોઈને બધું છૂટ્યું. કોઈને નવો સંબંધ બન્યો તો કોઈને જૂનો સંબંધ તૂટ્યો. કોઈને જીવનભર માટેનો સાથ મળ્યો, પ્રેમ મળ્યો તો કોઈને જીવનમાંથી પ્રેમ હંમેશા માટે ગયો. ગમે તે કહો, આ વર્ષે ઘણું શીખવાડ્યું. કોઈ કોઈનું નથી મને એ સમજાવ્યું. તો પણ ચાલ, જેવું હતું ને સારું ગયું. હવે જૂના વર્ષને કોસીને મને શું મળવાનું? સાચું ને?